नमस्कार स्टूडेंट्स, नीट 2023 देने वाले सभी बच्चों को चार्विक एकेडमी की तरफ से जो हम एक यूनिक पहल कर रहे हैं उसका आज फोर्थ पेपर नीट 2029 का पेपर। अच्छा, मैंने सब चीजें बताई, एक हर एक पेपर के डिस्क्रिप्शन में लिंक है, पहले आप वो हार्ड कॉपी अपनी करवा लेना और ये पेपर सॉल्व जो हो रहा है उसमें और आप कनेक्ट हो पाओगे, आपके डाउट और अच्छी तरह आप समझ पाओगे, राइट? तो वो भूलना मत, जो भी ज्वाइन हो रहे हैं सब्सक्राइब भी कर लीजिए, क्योंकि हर एक वीडियो में मैंने कुछ ना कुछ ऐसे पॉइंट्स भी मैं बताता जाऊंगा कि जो आपको फिजिक्स का डर दूर करने में और आपका गोल अचीव करने में हेल्प करे। आज मैं जो आपको बताने वाला हूं, 2019 का पेपर आया, आप शॉक हो जाएंगे। ज्यादातर बच्चों के माइंड में यही है कि एनसीईआरटी में से सिर्फ बायो ही पढ़ना चाहिए। एक आज क्वेश्चन विथ एग्जाम्पल मैं दे रहा हूं, 2019, 21, 22 तीन नंबर्स मैंने यहां पे कुछ लिखे हैं। आप हमारे तीनों वीडियो, अब तो ये तीसरा चौथा भी आज आ चुका है, तीनों वीडियो ऑलरेडी है, मतलब ऐसा समझ लीजिए। तो ये नंबर आप पीडीएफ डाउनलोड कर लीजिए और पीडीएफ में ये हमारे नंबर्स है क्वेश्चंस के, राइट, वो आपको मिल जाएंगे। वो तीनों क्वेश्चंस एनसीईआरटी का पेज नंबर 149, यस, पेज नंबर 149 और एग्जाम्पल 4.8। माइनोर चेंज है लेकिन क्वेश्चन सेम है। इतना डिटेल आपको इसलिए भी हम पूरा चेक करके दे रहे हैं कि आपका डर दूर हो। जो एक कंसेप्ट फैला हुआ है दिमाग में कि फिजिक्स मतलब बाहर से करना चाहिए, नहीं, एनसीईआरटी तो आपको पूरा करना ही चाहिए। मैंने 20 का भी पेपर बताया था कि पूरा थियोरेटिकल पेपर था, तो फिजिक्स के ऐसे बहुत सारे आपको ये 8 वीडियो देखने के बाद जो हम आपको यूनिट वाइज वीडियो देंगे उसमें सारा कुछ आपके डाउट्स, आपके जो भी क्वेश्चंस है जो आपके मार्क्स कहीं ना कहीं खींच लेता है वो हम दूर करते जाएंगे। ये आपका कॉन्फिडेंस बढ़ाएगा कि नहीं, ऐसा नहीं है, मुझे फिजिक्स पूरी तरह देखना चाहिए एनसीईआरटी में से भी। हम वहां तक डीप जाने वाले हैं। ये क्वेश्चन आप चेक कर लीजिए, कुछ भी आपको अगर सजेशन है, ऐसा आपको लगता है कि नहीं सर इसको ऐसा भी देखना चाहिए, आपके कुछ भी कमेंट्स वो भी हमें भेजते रहिए, तो हम ज्यादा से ज्यादा आपको जो भी मदद कर सकते हो कर पाए, राइट। और यस, अभी भी चैनल सब्सक्राइब नहीं किए तो चैनल भी सब्सक्राइब कर लीजिए, पिछले वीडियो नहीं देखे तो खास करके वो सारे वीडियो देख लीजिए। और स्टार्ट में मैंने हर एक वीडियो के साथ जो भी आपको इनपुट्स दिए हैं वो भी आप नोट डाउन करते जाइए, आपको फिजिक्स इजी होता जाएगा, राइट। आज स्टार्ट हो रहा है 2019 का पेपर, ये है हमारा फोर्थ वीडियो, राइट। आगे के वीडियो में आगे मिलेंगे, डन, स्टार्ट हो रहा है 2019। अब स्टार्ट करिए नीट 2019 ना क्वेश्चन, अने मा पहला क्वेश्चन छे કે પૃથ્વીની સપાટી પર એમ દ્રવ્યમાનને એચ ઊંચાઈએ લઈ જવામાં આવે તો પૃથ્વીની ત્રિજ્યા જેટલી ઊંચાઈ છે કે તેને એચ એટલે કે એચ ને બરાબર કેટલું લેવાનું, પૃથ્વીની ત્રિજ્યા જેટલી ત્યાં લઈ જવામાં આવે તો ત્યાં લઈ જવા તમે ત્યાં લઈ જવા માટે કરવું પડતું કાર્ય કેટલું થશે? તો આપણે કાર્યને આપણે ઉર્જા તરીકે લઈ શકીએ, તો સૌપ્રથમ તે પૃથ્વી પર હશે ત્યારે તેની ઊર્જા કેટલી થશે? तो ई इनिशियल एना बराबर माइनस जी एम एम अपॉन आर थसे, रेडी, अने ई फाइनल के आपणे अंतिम एनर्जी केटली थसे, जी एम एम अपॉन एच लखी सकिए, एच केटली थसे के पृथ्वीनी सपाटी थी केटली अंतरे, पृथ्वीनी सपाटी थी त्रिज्या जेटला अंतरे लई जवामां आवे तो आ टोटल केटलू लेवानू आपणे 2r लेवानू, तो आनी एनर्जी केटली थसे? અહીંયા આપણે લખી શકીએ કે એચ ની જગ્યાએ 2r લખી શકીએ, તો કરવું પડતું કાર્ય EF માઇનસ EI એના બરાબર W થશે, EF કેટલું છે માઇનસ GMM અપોન 2r માઇનસ માઇનસ GMM અપોન
आर था से तो आमाज माइनस माइनस आतो प्लस थई जा से अने वन माइनस माइनस वन हाफ इतने केटलू बच से जी एम एम अपॉन टू आर बच से रेडी अबे आपने ऊपर नीचे आर थी गुणा भी है तो जी एम अपॉन आर स्क्वायर ने आपने स्मॉल जी लिखी सकी है तो एम स्मॉल जी आर अपॉन टू थाई आपने कार्य केटलू करू पड़े एम जी आर बाय टू तो आप ऑप्शन चेक कर लई है आर यू 1 हाफ एम जी आर तो आपको साचो आंसर क्यों था सो ऑप्शन सी। હવે જોઈએ ક્વેશ્ચન નંબર 2 કે l લંબાઈના એક લાંબા તાર પર જ્યારે m દ્રવ્યમાનનો એક બ્લોકને લટકાવવામાં આવે છે ત્યારે તારની લંબાઈ કેટલી થાય છે l પ્લસ કેપિટલ l પ્લસ સ્મોલ l થાય છે તો લાંબા થયેલા તારમાં સંગ્રહ પામેલી સ્થિતિસ્થાપક સ્થિતિ ઊર્જા કેટલી થશે મિત્રો ચેપ્ટર ક્યું થશે 9મો ધોરણ 11મો થશે સ્થિતિસ્થાપક સ્થિતિ ઊર્જા માટે આપણી પાસે સૂત્ર છે કે એક ના છેદમાં બે એના બરાબર પ્રતિબળ ગુણ્યા વિકૃતિ ગુણ્યા કદ થશે એના બરાબર આપણી પાસે ઊર્જા છે હવે આપણે શું કીધું છે કે પ્રતિબળ પ્રતિબળ એટલે f / a લખી શકીએ તો f એટલે આમાં mg અને a એટલે તો ક્ષેત્રફળ ગુણ્યા વિકૃતિ એટલે આપણે શું લખી શકીએ ડેલ્ટા l એટલે કે લંબાઈમાં થતો ફેરફાર તો અંતિમ લંબાઈ કેટલી છે આપણી પાસે સ્મોલ l કેપિટલ l પ્લસ સ્મોલ l માઈનસ પ્રારંભિક લંબાઈ કેટલી હતી કેપિટલ l ના છેદમાં પ્રારંભિક લંબાઈ કેટલી હતી કેપિટલ l ના છેદમાં સ્મોલ l ડેલ્ટા l ના છેદમાં l તો પ્રારંભિક લંબાઈ થશે गुणिया कद तो लंबाई लंबाई गुणिया क्षेत्रफल એટલે કદ લખી શકાય તો કદ કદ અહીંથી કેન્સલ થઈ જશે તો આપણી પાસે શું વધ્યું કે 1/2 mg ગુણિયા આ પ્લસ l ને માઈનસ l ઉડી જશે તો આપણી પાસે શું વધશે ખાતને ખાલી સ્મોલ l તો આપણી પાસે શું વધ્યું અને mg સ્મોલ l / 2 તો આપણો ઊર્જા કેટલી મળશે 1/2 mg l તો આપણો સાચો આન્સર કયો થશે c હવે જોઈએ ક્વેશ્ચન ત્રીજો કે m દ્રવ્યમાનના એક પાત્ર તાર સાથે જોડાયેલા છે ઉદ્વારક વર્તુળ પર વીંટળાયેલ છે આ તારને મોટા ભાગે ક્યારે તૂટી જશે મિત્રો આ કયો થાય સર્ક્યુલર મોશન એટલે ચેપ્ટર નંબર 4 થશે અને ધોરણ 11મો થશે હવે આપણે શું કીધું છે કે એક વર્તુળાકાર માર્ગે દ્રવ્યમાન n ને એક તાર સાથે જોડેલો છે કે જેની લંબાઈ આ ધારી લો કે r અથવા l હોય તો કયા બિંદુએ તાર તૂટી જશે તો મિત્રો સૌથી વધારે તણાવ પર ક્યારે લાગશે નીચેની તરફ લાગશે કારણ કે નીચેની તરફ ta ના બરાબર mv સ્ક્વેર / r + mg લાગતું હશે નીચેની તરફ અને ઉપરની તરફ અને ત્યાં ta ના બરાબર ખાલી શું લાગતું હશે mv સ્ક્વેર / r અથવા l અને આમાં mg એ કેવી બાજુ લાગતો હશે નીચે લાગશે એટલે સૌથી વધારે તણાવ પર ક્યાં હશે નીચેના બિંદુએ હશે તો તાર ક્યાં તૂટી જશે કે સૌથી નીચેના બિંદુએ હશે ત્યારે તો આપણો કયો આન્સર થશે ઓપ્શન નંબર c હવે સ્ટાર્ટ કરી ક્વેશ્ચન ચોથો કે આયનીકૃત હાઇડ્રોજન પરમાણુ અને આલ્ફા કણ સમાન વેગમાનથી અચળ ચુંબકીય ક્ષેત્ર b માં લંબ રીતે પ્રવેશે છે તો તેમના પથના ત્રિજ્યાનો ગુણોત્તર r h જેમ r આલ્ફા કેટલો થશે તો આપણે ચેપ્ટર નંબર 4 ધોરણ 12 માં બળ માટે ફોર્મ્યુલા f = q v b એના બરાબર આપણે m v સ્ક્વેર / r લખી શકીએ રેડી હવે આપણે અહીં r ને આમ ગુણાકારમાં જાવી દઈએ અને છેદમાં જાવી તો m v સ્ક્વેર ના છેદમાં q v b થશે અને v ને કેન્સલ થઈ જશે એટલે શું વધશે m v ના છેદમાં q b વધશે હવે હાઇડ્રોજન અને આપણે આલ્ફા કણ માટે જોઈએ કે r એના બરાબર r h એના બરાબર m v ના છેદમાં હાઇડ્રોજન ઉપર રિચાર્જ હશે b તો બંનેમાં સમાન હશે r આલ્ફા એના બરાબર m v ના છેદમાં 2 e હશે ચાર્જ અને b તો આ બધું તો કેન્સલ થઈ જશે તો વચ્ચે શું છેદનો છેદ અંશમાં જશે એટલે
આપણે ગુણોત્તર કયો મળશે 2:1 તો આપણો સાચો આન્સર કયો થશે 2:1 ઓપ્શન નંબર 1 હવે જોઈએ ક્વેશ્ચન 5મો સમચિતિ સાથે 60 ના ગુણે રાખેલ એક લાંબા લીસા ઢળેલા સમતલના તળિયે જ્યારે એક કોઈ પદાર્થને શૂટ કરવામાં આવે ત્યારે તે સમતલ પર x1 જેટલું અંતર કાપે પરંતુ ઢાળ ઘટાડીને જો 30 કરવામાં આવે તો આ જ પદાર્થ તે જ વેગથી શૂટ કરવામાં આવે છે તો x2 અંતર કાપે તો x1 ને x2 નો કેટલો ગુણોત્તર કેટલો થશે તો આપણે ચેપ્ટર કયું થશે ચેપ્ટર 6 ધોરણ 11 માં થશે હવે આપણે પહેલો કેસ શું આપ્યો છે કે પહેલા એક ઢાળ છે જેનો થીટા કેટલો છે 60 આપેલો છે નીચેથી શૂટ કરવામાં આવે છે એટલે તેનો વેગ કેટલો હશે v અને તે x1 જેટલું અંતર ઢાળ ઉપર કાપે છે અને હાઈટ કેટલી આપણે મળે છે ધારી લઈએ કે h1 મળે છે બીજો કેસ એવો આપેલો છે કે ઢાળ ઘટાડીને કેટલો કરી નાખવામાં આવે 30 ત્યાં કેટલું અંતર કાપે અંતર કેટલું કાપે h2 અંતર કાપે ત્યાં આપણે ધારી લઈએ કેટલી હાઈટ કેટલી થાય હાઈટ કેટલી થશે h2 અને ત્યાં વેગ કેટલો છે v થી શૂટ કરવામાં આવે છે તો આપણે કઈ નથી આપણે એનર્જી લગાડીએ તો અહીં એનર્જી કેટલી હશે બંનેમાં સમાન હશે સમાન હશે 1/2 mv² એના બરાબર આપણે mgh લખી શકીએ બંને માટે તો પહેલા માટે h1 લખી શકીએ હવે આપણે જોઈ લઈએ કે h અને x નો રિલેશન કેવો મળશે તો સામેની બાજુ અને કર્ણ તો આપણે શું લખી શકીએ sin લખી શકીએ તો sin થીટા એના બરાબર અથવા sin 60 એના બરાબર h1 ના છેદમાં x1 થશે તો x1 ને આપણે અહીં રાખીએ h1 ને કરતા બનાવીએ તો h1 ઇન્ટુ sin 60 sin 60 એટલે 1/2 1/√2 √3/2 થશે તો આપણે h1 ની કિંમત મળી આ જ રીતે આપણે sin 60 એટલે 1/2 અને x2 ને આપણે ગુણાકારમાં જવા દે તો x2 એના બરાબર h2 મળશે તો આપણે h1 ને h2 ની કિંમત મળી ગઈ તો આપણે સીધું જ મૂકી શકીએ કે એનર્જી ગતિ ઊર્જા તો બંનેની સમાન હશે તો 1/2 mv² એના બરાબર mgh2 લખી શકીએ રેડી હવે આ બધું તો કેન્સલ થઈ જશે એટલે આપણે શું મળશે h1 = h2 મળશે h1 આપણી પાસે કેટલું છે √3 ઇન્ટુ x1 ના છેદમાં 2 એના બરાબર h2 કેટલું છે x2 ના છેદમાં 2 છે 2 2 કેન્સલ થઈ ગયા અને x1 ના છેદમાં x2 કેટલો મળે છે આપણે 1 ના છેદમાં √3 તો આપણો સાચો રેશિયો કેટલો થશે 1:√3 તો આપણે ઓપ્શન ચેક કરી લઈએ ઓપ્શન નંબર સી તો આપણો સાચો આન્સર કયો થશે સી હવે જોઈએ ક્વેશ્ચન નંબર 6 કે 4m દ્રવ્યમાનનો પદાર્થ a u જેટલી ઝડપથી ગતિ કરતા એક 2m જેટલા દ્રવ્યમાનના બીજા પદાર્થ b સાથે અથડાય છે તો આ અથડામણમાં સન્મુખ સંઘાત થાય છે સ્થિતિસ્થાપક છે અને અથડામણ પછી પદાર્થ એ ગુમાવતી ઉર્જાનો આંશિક જથ્થો ખાલી જગ્યા હશે મિત્રો ગુમાવતી ઉર્જાનો આંશિક જથ્થાનું સૂત્ર આપણી પાસે છે કે ડેલ્ટા કે e ના છેદમાં કે e એના બરાબર 4m1 m2 ના છેદમાં m1 m2 નો સ્ક્વેર આમાં આપણે કિંમત મૂકી દઈએ તો પહેલાનું દળ કેટલું છે પહેલાનું દળ કેટલું 4m બીજાનું દળ કેટલું છે 2m ના છેદમાં m1 m2 એટલે 6m થશે અને એનો સ્ક્વેર તો mm કેન્સલ થઈ જશે તો આપણી પાસે શું વધ્યું અહીં 36 થશે એટલે અહીંયા 36 લખીએ તો 9 4 36 થશે તો 4 2 8 ના છેદમાં 9 તો આપણે ડેલ્ટા કે ઈ ના છેદમાં કે એટલે કે ઉર્જામાં થતો આંશિક ઉર્જાનો આંશિક જથ્થો કેટલો નો રેશિયો કેટલો મળશે 8:9 તો ઓપ્શન કયો થશે આપણો સાચો બી હવે જોઈએ ક્વેશ્ચન નંબર 7 આલ્ફા કણ શેના બનેલા હોય છે મિત્ર કયું ચેપ્ટર થશે 13મું ધોરણ 12 આલ્ફા કણમાં શેના બનેલા હોય છે આલ્ફા કણ કેનો હોય બે પ્રોટોન અને બે ન્યુટ્રોન હોય ઇલેક્ટ્રોન હોય નહીં કારણ કે હિલિયમ +2 હોય એટલે બે ઇલેક્ટ્રોન દૂર થઈ જાય એટલે શું વધશે કે માત્ર બે પ્રોટોન અને બે ન્યુટ્રોન તો ઓપ્શન એ હવે જોઈએ ક્વેશ્ચન નંબર 8 કે યંગ ડબલ સ્લિટ પ્રયોગ મિત્રો યંગ ડબલ સ્લિટ પ્રયોગ આવે લખ્યું આ ચેપ્ટર 10 ધોરણ
બહાર થશે હવે આપણે ક્વેશ્ચન વાંચીએ કે જ્યારે 400 નેનોમીટર તરંગ લંબાઈનો પ્રકાશ વપરાય છે ત્યારે 1 મીટર દૂર મૂકેલા પડદા પર રચાતી પ્રથમ ન્યૂનતમ ની કોણીય પહોળાઈ કેટલી છે 0.2 અંશ જેટલે જોવા મળે છે જો આ આખા પ્રયોગના સાધનને પાણીમાં ડૂબાડવામાં આવે છે તો આ પ્રથમ ન્યૂનતમ ની કોણીય પહોળાઈ કેટલી થશે અને μ કેટલો આપેલો છે 4/3 તો આપણે ન્યૂનતમ કોણીય પહોળાઈ નું ફોર્મ્યુલા આપણે ખબર છે કે થીટા એના બરાબર બીટા બાય કેપિટલ ડી થશે આ કેના માટે છે એર એટલે કે હવા માટે છે અને જો આપણે વોટર એટલે કે પાણીમાં જો આને આખું ડૂબાડવામાં આવે છે તો આના માટે સૂત્ર શું થશે આ એર માટે લખી આપણે કે એર અને આ થશે વોટર એના બરાબર આપણે લખી શકીએ બીટાના છેદમાં મ્યુ ઇન્ટુ કેપિટલ ડી લખાય રેડી તો આની કિંમત શું થશે થીટા ઇન્ટુ થીટા એર થશે તો હવે આપણે થીટા એર આપણે આપેલું છે કે કેટલી પહોળાઈ મળે છે 0.2 તો કેટલું થશે 0.2 અને આપણે વક્રીભવન અંગ કેટલો આપેલો છે પાણીનો એટલે કે μ કેટલો છે 4/3 છેદનો છેદ અંશમાં એટલે કેટલું મળશે 2 × 2 = 4 એટલે કે 0.3 ના છેદમાં 2 એટલે કે 0.15 અંશ એ આપણે શું મળશે પાણીમાં કેટલી કોણીય પહોળાઈ હશે કેટલી 0.15 અંશ તો આપણો સાચો આન્સર કયો થશે બી જો ક્વેશ્ચન નંબર 9 કે નીચેનામાંથી કયા ઉપકરણોમાં એડી પ્રવાહ હશે મિત્રો એડી પ્રવાહ અસર કેમાં આવે ચેપ્ટર નંબર 6 ધોરણ 12 કે એડી પ્રવાહ અસરનો ઉપયોગ થતો નથી તો આપણે જે કરેલો ઓપ્શન ઇન્ડક્ટર ભઠ્ઠીમાં તો કે થાય ટ્રેનની ચુંબકીય બ્રેકમાં એડી પ્રવાહનો ઉપયોગ થાય વિદ્યુતીય ચુંબકમાં પણ ઉપયોગ થાય પણ વિદ્યુત હીટરમાં થાય નહીં વિદ્યુત હીટરમાં કેનો ઉપયોગ થાય જૂલ્સ તો જૂલનો ઉષ્માનો નિયમ જૂલ્સ હીટિંગ્સ લો અથવા જૂલ્સ હીટિંગનો ઉપયોગ થાય છે આ વિદ્યુત હીટરમાં તો આપણે કેનો એક એડી પ્રવાહનો ઉપયોગ થતો નથી તો એમાં કયો આન્સર આવશે વિદ્યુત હીટર ચોથા ઓપ્શનમાં કે વિદ્યુત હીટરમાં કેનો ઉપયોગ થાય જૂલના ઉષ્મા અસરનો નિયમ જૂલના ઉષ્મા અસર થી વિદ્યુત હીટર વપરાય તો આપણે શું છે એડી પ્રવાહનો ઉપયોગ થતો નથી તો કેમાં ઉપયોગ ન થતો વિદ્યુત હીટરમાં તો આપણો સાચો આન્સર કયો થાય ઓપ્શન ડી જોઈએ ક્વેશ્ચન નંબર 10 શાંત પાણીમાં એક તરવૈયાની ઝડપ કેટલી છે 20 મીટર પ્રતિ સેકન્ડ નદીના પાણીની ઝડપ કેટલી છે 10 મીટર પ્રતિ સેકન્ડ પૂર્વ તરફ વહે છે જો દક્ષિણ કિનારે ઊભો હશે તો લઘુત્તમ અંતર નદી પાર કરવા ઈચ્છે છે તો ઉત્તરની સાપેક્ષે કયા ખૂણે પ્રહાર કરવો જોઈએ તો મિત્રો આવા કેવા ક્વેશ્ચન કેમાં ચેપ્ટર નંબર 4 ધોરણ 11 થશે હવે આપણે આકૃતિ બનાવીએ તો કે નદી છે તેમાં પાણી વહે છે નદીનો વેગ કેટલો છે વી આર એના બરાબર કેટલો છે નદીનો વેગ છે 10 છે હવે શું કીધું છે કે ઓછામાં ઓછા અંતરે તરવૈયો પહોંચે એટલે કે આપણે આપેલું છે અહીંયા તો વી આર આપેલો છે અને તમે ગમે ત્યાં લઈ શકો અને આપણે અહીં લઈ લીધો હવે શું કીધું છે કે એક તરવૈયો 20 ની ઝડપથી કરે છે ગતિ કઈ બાજુ તો આપણે કયું થશે કે આ પૂર્વ તરફ વહે છે એટલે કે આ થશે ઈસ્ટ આ વેસ્ટ આ નોર્થ અને આ થશે સાઉથ રેડી તો હવે માણસની આ વી આર એમ થશે એ કેટલું આપેલું છે 20 આપેલું છે તો અહીંયા વી એમ હશે રેડી વી એમ આ હશે VM આ હવે આપણે શું કીધું છે કે કયા ખૂણે પ્રહાર કરવો જોઈએ એટલે કે આપણે આ થીટા મેળવવાનો છે તો આને આપણે VR ને અહીંયા લખી શકીએ તો થીટા એના બરાબર સામેની બાજુના છેદમાં કર્ણ એટલે આપણે sin લઈ શકીએ sin થીટા એના બરાબર સામેની બાજુ કેટલી છે VR ના છેદમાં VRM છે VR કેટલું છે 10 અને VRM કેટલું છે 20 થશે તો કેટલું મળે છે 1/2 તો થીટા કેટલો મળશે આપણે 30
थीटा केटलो 30 અને કઈ બાજુ હશે પશ્ચિમ પૂર્વ છે ને આ બાજુ હશે તો પશ્ચિમ તો 30 ડિગ્રી અને પશ્ચિમ તો આપણો સાચો આન્સર કયો થશે એ હવે જો ક્વેશ્ચન નંબર 11 કે 2.5 ગુણ્યા 10 ની માઈનસ 2 ન્યૂટન પ્રતિ મીટર પૃષ્ઠ તાણ ધરાવતા એક ડિટર્જન્ટ દ્રાવણમાં 1 mm ની ત્રિજ્યાનો સાબુનો પરપોટો બને છે ને પરપોટાના અંદરનું દબાણ દબાણ એ પાત્રમાંના પાણીની મુક્ત સપાટીની નીચે Z0 બિંદુ પરના દબાણને સમાન છે તો જે આપણે આપેલો છે પાણીની ઘનતા આપણે આપેલી છે તો Z0 નું મૂલ્ય કેટલું થશે મિત્રો કયું ચેપ્ટર થશે ચેપ્ટર 10 ધોરણ 11 થશે હવે આપણે શું કીધું છે કે પૃષ્ઠતાણ આપણે કેટલું આપેલું છે કે P ना बराबर कितना है 2.5 into 10 raise to minus 2 ले सकिए अने पृष्ठतान नो साबुन अपर पटा मटे सूत्र है उसे 4T by R था से रेडी और आपने गेट दबान आपने गेट दबान आपने सूत्र ले सकिए कि P0 plus rho G into H कितना आप लोग से Z0 आप लोग से रेडी Z0 आपने आप लोग से હવે પરપોટો અંદર હશે ત્યારે તેમાં ટોટલ દબાણ કેટલું લાગશે કે P એના બરાબર P નોટ પ્લસ 4T બાય R લાગતું હશે રેડી તો આ બંનેને આપણે સરખાવી શકીએ તો P નોટ કેન્સલ થઈ જશે તો આપણી પાસે શું વધશે કે 4T બાય R એના બરાબર રો G ઇન્ટુ Z0 હવે આપણે Z0 જોઈએ તો આ બંનેને આપણે છેદમાં જવા દઈએ तो શું મળશે 4t by r ગુણ્યા રો ઇન્ટુ g મળશે એના બરાબર z0 4 આપણી પાસે છે દબાણ કેટલું આપેલું છે 2. સોરી સરફેસ ટેન્શન કેટલું 2.5 ઇન્ટુ 10 રેસ ટુ માઈનસ 2 રેડિયસ કેટલી આપેલી છે 1 mm એટલે 10 રેસ ટુ માઈનસ 3 થશે ઇન્ટુ ઘનતા કેટલી છે 10 ની 3 ઘાત અને जी કેટલો લેવાનો 10 લેવાનો તો પ્લસ 10 ઘાત માઈનસ 10 ઘાત ઉડી ગઈ 2.5 ઇન્ટુ 4 એટલે 10 થશે 10 10 ને કટ થઈ ગયા તો વધ્યો શું 10 રેસ ટુ માઈનસ 2 તો Z0 આપણે કેટલું મળશે 10 રેસ ટુ માઈનસ 2 મીટર એટલે કે 1 સેન્ટીમીટર મળશે તો આપણે ઓપ્શન સી 1 સેન્ટીમીટર હવે જોઈએ ક્વેશ્ચન નંબર 12 કે પ્રકાશના કયા રંગની તરંગ લંબાઈ મહત્તમ હશે તો મિત્રો ચેપ્ટર નંબર 8 ધોરણ 12 માં થશે તરંગ લંબાઈ મહત્તમ છે એટલે ઊર્જા કેવી હશે સૌથી ઓછી હશે અને તરંગ લંબાઈ કેવી આપેલી સૌથી વધારે આપેલી છે તો આ ઊર્જા સૌથી ઓછી અને તરંગ લંબાઈ સૌથી વધારે તો ઈ કેમ થશે લાલની કારણ કે એનર્જી કેવી હોય સૌથી ઓછી અને તરંગ લંબાઈ મેક્સિમમ હોય હવે આજે આપણે પૂછ્યું હતું કે તરંગ લંબાઈ સૌથી ઓછી અને ઊર્જા સૌથી મહત્તમ તો કયો આવત તો જાંબલી આવત પણ આપણે શું પૂછ્યું છે તરંગ લંબાઈ મહત્તમ છે તો આપણે શું આવશે લાલ ઓપ્શન એ હવે જો ક્વેશ્ચન નંબર 13 કે એક સમસ્થિતિ તળિયા પર 100 કેજી ના દ્રવ્યમાન અને 2 મીટર ત્રિજ્યા ધરાવતી એક તકતી ગબડે છે અને કેન્દ્રની ઝડપ કેટલી છે 20 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ તો રોકવા માટે કરવું પડતું કાર્ય કેટલું થશે મિત્રો તકતી ગબડે છે તો ચેપ્ટર નંબર કયો થશે 7 ધોરણ 11 થશે હવે શું કીધું છે કે રોકવા માટે કેટલું કાર્ય કરવું પડે તો કાર્ય એના બરાબર ઊર્જામાં થતો ફેરફાર લખી શકીએ તો કાર્ય એના બરાબર ઊર્જા એની પાસે કેટલી હશે એક થશે કાઇનેટિક એનર્જી એટલે કે 1/2 mv² અને એક થશે રોટેશનલ એનર્જી એટલે કે 1/2 I ω² થશે રેડી હવે આપણી પાસે કેન્દ્રની એટલે એનર્જી કેટલી છે ઉપર પહેલા આપણે ચેક કરી લીધી 1/2 mv² અને 1/2 I છે એ તકતી માટે કેટલો હોય I એના બરાબર mr² ના છેદમાં 2 લખી શકીએ કારણ કે તકતી છે તો mr² ના છેદમાં 2 ગુણ્યા ઓમેગા v is equal to r ઓમેગા લખી શકીએ તો ઓમેગા એના બરાબર v by r લખી શકીએ તો v² ના છેદમાં r² લખી શકે r² કેન્સલ થઈ જશે તો 1/2 + 1/4 નો અને કોમન શું નીકળે mv² તો આ કેટલું થશે ઉપર નીચે 2 થી ગુણાવીએ
तो त्रण ने एक बिन एक त्रण तो 3/4 m v स्क्वायर એના બરાબર એનર્જી મળશે અથવા આપણે જે કાર્ય શોધવાનું છે મળશે તો 3/4 દળ કેટલું છે આપણે 100 kg તો 100 અને ઝડપ કેટલી છે 20 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર એટલે 20 નું શું થશે વર્ગ 400 અને છેદમાં 10^2 માઇનસ ઇનટુ 10^2 માઇનસ 2 ની પાછી 2 ઘાત થશે એટલે 10^2 માઇનસ 4 થશે તો 1 2 3 અને 4 તો આ કેન્સલ થઈ ગયું 4 4 કેન્સલ થઈ ગયા તો આપણે e કેટલું મળે છે 3 જૂલ આપણે કાર્ય કેટલું કરવું પડે 3 જૂલ તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન a હવે જો એક ક્વેશ્ચન નંબર 14 કે v વેગ થી ગતિ કરતા એક કણ પર કેટલા 3 બળ આકૃતિમાં દર્શાવ્યા છે તો સદિશ ત્રિકોણ PQR દ્વારા લાગે છે તો આ કણનો વેગ કેવો હશે મિત્રો ચેપ્ટર નંબર 5 ધોરણ 11 થશે હવે આપણે f નેટ કેટલું મળશે કારણ કે સદિશ ત્રિકોણ હોય તો એમાં f નેટ કેવું હોય 0 લાગે કારણ કે આખો લૂપ કમ્પ્લીટ થાય છે તો f એના બરાબર આપણે m dv dt લખી શકીએ રેડી હવે બળ f નેટ એટલે કે અંતિમ અથવા તો પરિણામી બળ કેવું થાય છે 0 થાય છે તો આપણે આ સૂત્રમાં શું કરશું તો કે m તો અચળ જ હશે પણ આપણે જો v ને અચળ રાખશું તો v નું વિકલન કેવું થશે અચળ નું વિકલન કેવું થાય 0 થશે તો આપણે બળ કેવું મળશે 0 તો આપણે એના માટે v ને કેવો રાખવો પડે v ને કેવો રાખવો પડે કોન્સ્ટન્ટ એટલે કે અચળ તો આપણો આન્સર કયો થશે ઓપ્શન c અચળ રહેશે હવે જો ક્વેશ્ચન નંબર 15 કે સરળ આવર્ત ગતિ કરતા એક કણ નું સ્થાનાંતર કેટલું આપેલ છે y a0 + a sin ωt + b cos ωt દ્વારા આપેલું છે તો દોલનનો કંપ વિસ્તાર ખાલી જગ્યા દ્વારા આપી શકાય મિત્રો સરળ આવર્ત ગતિ આવેલી ચેપ્ટર નંબર કયો થશે 14 ધોરણ 11 થશે રેડી હવે માં શું કીધું છે કે y a0 + a sin ωt + b cos ωt તો આને આપણે આ રીતે લખી શકાય કે a આ થશે b આપણે પૂછ્યું છે આ એટલે કે પરિણામી કંપ વિસ્તાર કેટલો થશે હવે આપણે પરિણામી કંપ વિસ્તાર એના બરાબર આપણે એક સૂત્ર આપણી પાસે છે કે r એના બરાબર સ્ક્વેર રૂટ માં a² + b² + 2ab cos θ થશે અહીં તમે થીટા શું લેશો 90 લેશો થીટા 90 cos 90 એટલે 0 થશે તો આખું પદ 0 થઈ જશે તો r એના બરાબર શું થશે r² + b² નું સ્ક્વેર રૂટ હવે આમાં a નોટ નું શું છે a નોટ છે ને ઈ ટાઈમ સાથે બદલતો નથી એટલે કે ઈ કેવો રહેશે અચળ રહેશે તો એને આપણે આ રીતે માઇનસ કરી અને આનો સમ આ રીતે લખી શકીએ અને આના માટે આ સૂત્ર ઉપર પ્રમાણે તો આપણે કંપ વિસ્તાર મળી જાય રિઝલ્ટન્ટ કંપ રિઝલ્ટન્ટ એમ્પ્લિટ્યુડ કેટલો મળે છે √a² + b² અને a નોટ છે એ કોન્સ્ટન્ટ હોવાથી એને ડાબી બાજુ લઈ જઈને y - a એના બરાબર આખું સમીકરણ લખી શકે તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન b હવે જો ક્વેશ્ચન નંબર 16 a અને b બે કણ ક્રમશઃ ra અને rb ત્રિજ્યાના સમકેન્દ્રી વર્તુળો પર અનુક્રમે v1 અને vb અથવા va અને vb ઝડપથી નિયમિત વર્તુળમાં ગતિ કરે છે તો ભ્રમણમાં આવર્તકાળ સમાન હોય તો a ની કોણીય ઝડપ અને b ની કોણીય ઝડપનો ગુણોત્તર કેટલો થશે તો મિત્રો આપણી પાસે કોણીય ઝડપ એટલે કે ઓમેગા a એના બરાબર આપણે 2π × ટાઈમ પીરિયડ એટલે કે ta લખી શકીએ અને આપણે બંનેનો આવર્તકાળ કેવો આપેલો છે સમાન એટલે કે ta એના બરાબર tb એના બરાબર t લખી શકીએ આપણે રેડી હવે આ જ રીતે આપણે ઓમેગા b નું લખી શકીએ કે 2π/tb લખી શકીએ અને આપણે પૂછ્યું છે શું કે a ની કોણીય ઝડપ અને b ની કોણીય ઝડપનો ગુણોત્તર કેટલો થશે એટલે કે ઓમેગા a/ઓમેગા b કેટલો થશે હવે આને આપણે ta = tb = t લખી શકીએ તો બંને કેન્સલ થઈ જશે ઓમેગા a ના છેદમાં ઓમેગા b એના બરાબર શું વધશે 1 વધશે
तो आपको रेशियो शू थशे 1:1 तो ओमेगा ए जेम ओमेगा बी एना बराबर 1:1 तो आपको साचो आंसर क्यों थशे ऑप्शन डी। हवे स्टार्ट करें क्वेश्चन नंबर 17 के दरेक केंद्र लंबाई F हो दरेक नी केंद्र लंबाई F हो तेवा बे समान पात्रा सम बहिर्गोल लेंस ने एक बीजा ने समअक्षीय रीते संपर्क में एवी रीते राखवामां राखेल छे के जेथी संयुक्त रचना नी केंद्र लंबाई केटली मळे छे F1 आ बे लेंस वच्चे जग्या ग्लिसरीन वडे भरवामां आवे छे लेंस ग्लिसरीन वडे भरवामां आवे लेंस जेटलो वक्रीभवनांक म्यू इज इक्वल टू केटलू छे ग्लिसरीन नो 1.5 ત્યારે સમતુલ્ય કેન્દ્ર લંબાઈ F2 છે તો F1 અને F2 નો ગુણોત્તર કેટલો થશે મિત્રો ચેપ્ટર કયું થશે 9મું ધોરણ 12 થશે રેડી હા રેડી ઓકે કના કરતા ઈ થઈ જશે કટ હવે શું કીધું છે પહેલો કેસ આપણે શું કીધો છે કે બે પાતળા સમ બહિર્ગોળ લેન્સ ને એકબીજાને સમ અક્ષીય રીતે સંપર્કમાં રાખેલા છે એટલે આ રીતે હશે અને આની કેન્દ્ર લંબાઈ સંયુક્ત કેન્દ્ર લંબાઈ કેટલી આપેલી છે F1 થશે આની ધારી લો કે સ્મોલ f આની સ્મોલ f હવે બહિર્ગોળ રીતે હોય તો એના માટે આપણી પાસે એક ફોર્મ્યુલા કે સંયુક્ત કેન્દ્ર લંબાઈ F1 એના બરાબર 1/f + 1/f એટલે કેટલું થશે 2/f થશે હવે આ છે કેસ 1 કીધો છે આપણે શું છે કેસ 1 કેસ 2 માં શું કીધું છે કે આ બંને લેન્સ તો છે પણ વચ્ચે જે જગ્યા વધે ત્યાં ગ્લિસરીન નું દ્રવ્ય ગ્લિસરીન ભરવામાં આવે છે કે જે જગ્યાએ ગ્લિસરીન ભરવામાં આવે છે તેનો મ્યુ કેટલો છે 1.5 એટલે કે કાચનો કેટલો હોય 1.5 પણ આ તમે જોશો એટલે એક વચ્ચે કેવો થયો અંતર ગોળ લેન્સ થઈ ગયો અને એનો f કેવો લેવાનો હોય માઈનસ લેવાનો હોય હવે આપણે આ બીજા કેસ માટે આપણે સૂત્ર મૂકશું કે 1/f2 એના બરાબર 1/f માઈનસ પહેલા આ લેન્સ નું 1/f પછી અંતર્ગોળ લેન્સ માટે f એક માઈનસ લેવાનું એટલે -1/f + પછી પાછું બહિર્ગોળ માટે કયું હોય 1/f થશે 1 + 1 માઈનસ ઉડી જશે તો 1/f2 એના બરાબર શું મળશે 1/f મળશે અને હવે આપણે શું પૂછ્યું છે કે f1 અને f2 નો ગુણોત્તર કેટલો થશે F1 ના છેદમાં F2 નો ગુણોત્તર કેટલો થશે F1 એના બરાબર શું થશે F/2 થશે F/2 અને F2 F2 બરાબર શું થશે F થશે તો FF કેન્સલ અને ગુણોત્તર કેટલો મળે છે 1:2 તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન B જો ક્વેશ્ચન નંબર 18 કોઈ પાત્રમાં વાયુનું તાપમાન વધારતા ખાલી જગ્યા થાય છે મિત્રો આપણે જોઈએ કે દ્રવ્યમાન વધારો ગતિ ઊર્જામાં વધારો દબાણમાં ઘટાડો આંતરઆણ્વીય અંતરમાં ઘટાડો તો આપણે કયો ચેપ્ટર નો હશે ચેપ્ટર નંબર 13 ધોરણ 11 થશે હવે શું કીધું છે કે તાપમાન વધારતા ખાલી જગ્યા થાય તો આપણી પાસે ઊર્જાનો એક ફોર્મ્યુલા એવું છે કે 3/2RT થશે તો ઊર્જા તાપમાનના સમપ્રમાણમાં છે જો તમે તાપમાન વધારશો તો ઊર્જામાં વધારો થશે કે નહીં થાય થશે ને તો આપણે આમાં ઓપ્શનમાં છે કે વાયુમાં ભરેલ તાપમાન વધારતા ખાલી જગ્યા થાય તો ઓપ્શનમાં છે કે ગતિની ગતિ ઊર્જામાં વધારો થાય હા તાપમાન વધે એમ તેની ઊર્જામાં પણ શું થાય વધારો થાય તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન બી હવે શું કીધું છે કે દ્રવ્યમાન ભરેલ તાપમાન વધારતા ખાલી જગ્યા થાય તો આપણી પાસે ઊર્જા નું ફોર્મ્યુલા આવું છે કે યુ એના બરાબર F/2NRT છે હવે માં તાપમાન વધે તો ઊર્જા વધે તો કે હા તો આપણે ક્વેશ્ચન માં શું કહેવું કે તાપમાન વધારતા ઊર્જામાં વધારો થશે તો આ ઓપ્શન માં આપણે જોઈ લે ઊર્જામાં કેમાં વધારો થાય છે બીજા ઓપ્શન માં ગતિ ઊર્જામાં વધારો થાય છે તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન બી હવે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 19 એક મીટર ત્રિજ્યાના એક પોલા નળાકારની અંદરની સપાટીના સંપર્કમાં 10 કેજી દ્રવ્યમાનનો એક બ્લોક છે આ બ્લોકને નળાકારની અંદરની સપાટી વચ્ચે ઘર્ષણાંક કેટલો આપેલો છે 0.1
નળાકાર ઉદ્વારક દિશામાં હોય અને તેની અક્ષની સાપેક્ષે ભ્રમણ કરતો હોય ત્યારે આ બ્લોકને સ્થિર રાખવા માટે તેનો કોણીય વેગ કેટલો રાખવાનો થશે? તો ચેપ્ટર નંબર 5 ધોરણ 11 થશે. હવે આપણે જોઈ લઈએ આકૃતિ દોરીને કે એક નળાકાર છે, તેને તેની આ રીતે તેને ફેરવવામાં આવે છે અને તેના સંપર્કમાં એક 10 કેજીનો દળ રાખવામાં આવેલો છે. હવે આના ઉપર બળ કઈ રીતે લાગશે? તો ઉપર તરફ ઘર્ષણ બળ લાગશે, એટલે કે F ઉપર તરફ, નીચે તરફ શું લાગશે? mg લાગશે. અને FL એના બરાબર આપણે μ ઇન્ટુ n લખી શકીએ. અને આ બાજુ કયું લાગશે? સંપર્ક સપાટીને લંબ q હોય n હોય. અને બહારની તરફ કયું લાગશે? mb સ્ક્વેર / r લખી શકાય. રેડી? હવે આપણે શું મળશે કે FL એના બરાબર આપણે લખી શકીએ કે mg, અને એના બરાબર μ ઇન્ટુ n લખી શકીએ. રેડી? હવે આપણે શું આ બેને સમાન લખી શકીએ કે n એના બરાબર mv સ્ક્વેર / r. પણ આપણે શું જોઈએ છે? ઓમેગા જોઈએ છે. તો v સ્ક્વેર v એના બરાબર r ઓમેગા લખી શકાય. v એના બરાબર r ઓમેગા. તો m ઇન્ટુ v સ્ક્વેર એટલે કે r સ્ક્વેર ઇન્ટુ ઓમેગા સ્ક્વેર ના છેદમાં r. r r કેન્સલ થઈ જશે. શું વધશે કે n એના બરાબર m r ઇન્ટુ ઓમેગા સ્ક્વેર વધશે. રેડી? તો આપણે અહીંયા એન ની કિંમત મૂકીએ કે mg એના બરાબર μ ઇન્ટુ n કેટલો છે? m r ઇન્ટુ ઓમેગા સ્ક્વેર થશે. m m કેન્સલ થઈ જશે. g કેટલા છે? 10. μ કેટલા છે? 0.1. ગુણ્યા r કેટલો છે? 1 મીટરની ત્રિજ્યા છે એટલે 1. અને એના બરાબર શું મળશે? ઓમેગા. તો છેદનો 1/10 લખી દે કે છેદનો છે અંશમાં, એટલે શું વધશે? 100 એના બરાબર ઓમેગા સ્ક્વેર. તો ઓમેગા આપણે કેટલો મળશે? 10 રેડિયન પર સેકન્ડ મળશે. તો આપણો ઓમેગા કેટલો થશે? 10 રેડિયન પર સેકન્ડ, ઓપ્શન સી. સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 20 કે 10,000 વોલ્ટ સ્થિતિમાન તફાવત વડે એક ઇલેક્ટ્રોન પ્રવેગિત કરવામાં આવે છે તો ડી બ્રોગલી તરંગ લંબાઈની નજીક ડી બ્રોગલી તરંગ લંબાઈ કેટલી હશે? તો ડી બ્રોગલી તરંગ લંબાઈ આવેલે ચેપ્ટર કયું થશે? 11 ધોરણ 12મો થશે. આપણી પાસે ડી બ્રોગલી તરંગ લંબાઈ અને એક વિદ્યુત સ્થિતિમાન તફાવત માટેનો એક સૂત્ર છે કે 12.27 ના છેદમાં વર્ગમૂળમાં શું આવશે? વોલ્ટેજ. અને આમાં લેમ્ડા કેમાં લેવાનો? એંગસ્ટ્રોમમાં લેવાનો છે. હવે આપણી પાસે 12.27 અને આ કેટલો આપે? સ્થિતિમાન 10^4 ને એનું વર્ગમૂળ સાથે 10^2 થશે. એ કેમાં મળશે? એંગસ્ટ્રોમમાં મળશે. તો 27 × 10^-10 × 10^-2 ઉપર જશે એટલે, અને આપણે જોઈએ કેમાં છે? 12 પોઈન્ટમાં જ છે એટલે 12.27 × 10^-10^2 12 મીટર લેમડા મળશે. 10^-12 10^12 વાળો કયો ઓપ્શન છે? ઓપ્શન બી. તો આપણો સાચો આન્સર કયો થશે? ઓપ્શન બી. જોઈએ ક્વેશ્ચન નંબર 21 88 સેન્ટીમીટરનો એક કોપરનો સળિયા અજ્ઞાત લંબાઈના એલ્યુમિનિયમના સળિયાની લંબાઈઓમાં થતો વધારો તાપમાનના વધારાથી સ્વતંત્ર છે. એલ્યુમિનિયમના સળિયાની લંબાઈ કેટલી થશે? આલ્ફા કોપર માટે આપેલો છે અને આલ્ફા એલ્યુમિનિયમ માટે પણ આપેલો છે. તો મિત્રો આ કયા ચેપ્ટરનો થાય ક્વેશ્ચન? ચેપ્ટર નંબર 11 ધોરણે કયું થશે? 11 થશે. હવે આપણી પાસે એક ફોર્મ્યુલા છે કે ડેલ્ટા એલ ના છેદમાં એલ એના બરાબર આલ્ફા ઇન્ટુ ડેલ્ટા ટી થશે. રેડી? હવે આપણે શું છે કે તાપમાનના વધારાથી સ્વતંત્ર છે એટલે કે તાપમાન તો બેમાં કેવું હશે એટલે એનો આપણે લેવાનો જ નથી અથવા તાપમાનને કાંઈ રિલેટેડ નથી. તો આપણે શું કીધું છે કે અજ્ઞાત લંબાઈને લંબાઈમાં થતો વધારો એટલે કે ડેલ્ટા એલ પણ કોન્સ્ટન્ટ છે, બેમાં સમાન હશે. આલ્ફા આપણે અલગ હશે, આલ્ફા 1 આપણે લઈ લઈએ. લંબાઈ પ્રથમ અલગ અલગ છે કારણ કે 88 સેન્ટીમીટરનો કોપરનો છે અને એલ્યુમિનિયમનો કેટલો છે આપણે પૂછ્યું છે એટલે કે L1 અને ટેમ્પરેચર બંનેના સેમ જ રીતે વધારવામાં આવે છે. તો આપણે આમ ગુણોત્તર લઈ શકીએ કે L2 એના બરાબર α2 × Δt થશે. Δt કેન્સલ, Δl કેન્સલ, છેદનો છે અંશમાં જશે. તો આપણે આ રીતે લખી શકીએ કે L2 એના બરાબર આ ગુણાકાર આને ઉપર ગુણાકારમાં જવા દઈએ કે α2 L2
एना बराबर अल्फा वन इंटू एल वन था से। हवे आपनी पासे अल्फा वन केटलो छे, अल्फा वन आपेलो छे केटा कोपर माटे केटलो छे 1.7 इंटू 10^5 इंटू 10^5 तो कैंसल थई जाशे, तो 1.7 इंटू L1 કેટલો આપેલો છે 88 સેન્ટીમીટર, તો ઇન્ટુ 88 એના બરાબર L2 કેટલો છે એ આપણે શોધવાનો છે, અને આલ્ફા કેટલો આપેલો છે એલ્યુમિનિયમ માટે 2.2 થશે। તો આને આપણે આ રીતે લખી શકીએ કે આપણે 22 ના છેદમાં 10 લખી શકીએ, તો 22 ચોક 88 થશે। હવે શું વધ્યું તો 10 ને આપણે ગુણાકારમાં જાવ એટલે કે 17 ગુણ્યા 4 થશે, એના બરાબર શું મળશે L2 મળશે, તો 7 ચોકુ 28 2 4 એકુ 4 ને 2 6 તો 68 સેન્ટીમીટર આપણે એલ્યુમિનિયમની લંબાઈ એલ્યુમિનિયમની સળિયાની લંબાઈ મળશે 68 સેન્ટીમીટર। તો આપણો ઓપ્શન કયો થશે, ઓપ્શન D। હવે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 22 કે મેઘધનુષને ધ્યાનમાં રાખીને નીચેનામાંથી કયું વિધાન ખોટું, નીચેનામાંથી ખોટું વિધાન પસંદ કરો। મિત્રો મેઘધનુષ આવેલા ચેપ્ટર કયું થશે, 9મું ધોરણ 12મું થશે। હવે મેઘધનુષ બને કઈ રીતના, બને કઈ રીતના, તો કે સૂર્ય જે બાજુ હશે, ધારો કે સૂર્ય આ બાજુ છે તો મેઘધનુષ કઈ બાજુ બનશે, આ તરફ બનશે। હવે તમારે જો મેઘધનુષ ને જોવું હોય તો તમારે આ રીતે ઉભું રહેવું પડશે, અથવા તો તમારો પાછળનો ભાગ છે તે સૂર્ય તરફ રાખવો પડશે, અને આ લાઈન ટેક્સ્ટબુક માં NCERT માં છે કે અવલોકન કારનો આગળનો ભાગ સૂર્યની વિરુદ્ધ દિશામાં એટલે કે સામેની બાજુમાં આવજે તો તમને મેઘધનુષ દેખાશે। પણ આપણે ઓપ્શન ચેક કરી લઈએ તો સી ઓપ્શન માં એવું કહે છે કે અવલોકન કારનો આગળનો ભાગ સૂર્ય તરફ રાખો ત્યારે મેઘધનુષ જોઈ શકાશે, જો તમે આગળનો ભાગ સૂર્ય તરફ રાખો તો તમને મેઘધનુષ દેખાશે નહીં, એટલે સી ઓપ્શન કેવો છે, ખોટો છે। તો આપણો સાચો આન્સર કેવો થશે, સી। જોઈએ ક્વેશ્ચન નંબર 23 કે પૃથ્વીની સપાટી પર એક પદાર્થનું વજન કેટલું છે, 200 ન્યૂટન થાય છે, તો પૃથ્વીના કેન્દ્ર તરફ અડધી ઊંડાઈ તેનું વજન કેટલું હશે। તો આ ક્વેશ્ચન મિત્રો કેનો છે, ગુરુત્વાકર્ષણ એટલે ચેપ્ટર નંબર 8 ધોરણ 11 થશે। હવે અડધી ઊંડાઈ એટલે કે આપણે dA ના બરાબર R/2 લખી શકીએ, અડધી ઊંડાઈ એટલે આટલી જ થશે, અને આપણી પાસે જી નું સૂત્ર કે જી ડેશ એના બરાબર જી કૌંસમાં 1 માઇનસ ડી બાય આર થશે। ડી આપણે શું મૂકશું, R/2, ડી આપણે શું મૂકશું, R/2 થશે। આર આર કેન્સલ, એક માંથી અડધો જાય તો કેટલા વધે, અડધો એટલે કે G/2 થશે। બે બાજુ આપણે એમ ગુણાવીએ એટલે આપણે વજન મળશે, આ એમ જી આપણે આપેલું છે કેટલું છે 200 ન્યૂટન, તો 200 ના છેદમાં 2 એટલે આપણે કેટલું વજન મળશે 100 ન્યૂટન। તો આપણે વજન કેટલું થશે અડધી ઊંડાઈએ 100 ન્યૂટન, તો આપણો સાચો આન્સર કયો થશે, ઓપ્શન ડી। હવે જોઈએ ક્વેશ્ચન નંબર 24 શૂન્ય આંતરિક અવરોધના EMF ના એક DC સ્ત્રોત સાથે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે 6 સમાન બલ્બ જોડેલા છે, જ્યારે પહેલી કન્ડિશન શું છે કે બધા બલ્બ ચાલુ રાખશે, અને બીજી કન્ડિશનમાં શું છે કે વિભાગ A ના 2 અને વિભાગ B નો 1 બલ્બ ચાલુ હોય તો પરિસ્થિતિમાં વપરાતા પાવર નો ગુણોત્તર ખાલી જગ્યા હશે। મિત્રો બલ્બ ને પાવર આવેલા ચેપ્ટર નંબર 3 12મું ધોરણ થશે। હવે શું કીધું છે, આપણે પેલો કેસ જોઈએ કે બધા બલ્બ ચાલુ રહેશે, તો આમાં બધા બલ્બ ચાલુ રહેશે તો પેલાનો અવરોધ કેટલો થશે, R/3 થશે, કારણ કે આ તને 3 બલ્બ કેમાં છે, પેરેલલમાં છે, પછી એન બાજુના વિભાગ બી ના બલ્બે કેમાં છે, પેરેલલમાં છે, અને ઈ બંને કેમાં છે સિરીઝમાં, તો આપણે R' અથવા તો કેસ 1 નો પરિણામી અવરોધ કેટલો મળશે, 2R/3 મળશે। રેડી, હવે આપણે જોઈએ કેસ બીજો કે વિભાગ A ના 2 અને વિભાગ 3 નો 1 બલ્બ ચાલુ રાખશે, વિભાગ A ના 2 બલ્બ અને વિભાગ B ના 1 બલ્બ ચાલુ રહેશે, તો આ બંને ધારક તો નીકળી જશે જે બંધ છે એનો અવરોધ તો લાગશે નહીં, તો 2 બલ્બ છે તો 2 બલ્બ ને કેમાં છે, ઈ બંને કેમાં છે પેરેલલમાં, અહીંયા બાજુ તો એક જ બલ્બ છે એટલે એનું R થશે, આ બંને કેમાં છે પાછા સિરીઝમાં, એટલે કે કન્ડિશન 2 ના પરિણામી અવરોધ કેટલો થશે, 3R/2 થશે,
आर टू હવે શું કીધું કે એનો પાવર નો ગુણોત્તર તો પાવર એના બરાબર આપણે લખી શકીએ કે પહેલી કન્ડિશન માટે પાવર શું થશે v સ્ક્વેર અપોન r રેડી r 1 v સ્ક્વેર અપોન r 1 થશે રેડી અને બીજી કન્ડિશન માટે પાવર એના બરાબર v સ્ક્વેર અપોન r 2 હવે આ વોલ્ટેજ કેમ સમાન રહેશે કારણ કે એ બેટરી બદલાવતા નથી એટલે કે v તો સેમ હશે એટલે એ તો ઉડી જશે તો શું વધશે r2 ના છેદમાં r1 થશે r2 આપણી પાસે કેટલો છે 3r/2 3r/2 r1 આપણી પાસે કેટલો છે 2r/3 2r/3 rr કેન્સલ 3 તેરી 9 ના છેદમાં 2 દુ 4 તો આપણે p1/p2 કેટલો મળે છે 9 ના છેદમાં 4 એટલે કે 9 જેમ चार तो आपको साचो आंसर क्यों था से ऑप्शन बी अबे जो ये क्वेश्चन नंबर 25 कोई एक पी टाइप अर्धवाहक मित्रों पी टाइप अर्धवाहक आवे એટલે चैप्टर કયું થશે સેમિકન્ડક્ટર ધોરણ 12મું થઈ ને નીચેનામાંથી કયું વિધાન સાચું છે કેના માટે પી ટાઈપ અર્ધવાહક માટે હવે પી ટાઈપ અર્ધવાહક હોય તો એમાં હોલ્સ કેવા હશે મેજોરિટી વાહક હશે અને ડોપિંગ કેવું હોય ટ્રાઇવેલન્ટ હશે તો આપણે ઓપ્શન ચેક કરી લઈએ કે હોલ્સ મેજોરિટી વાહક તરીકે અને ડોપિંગ કેવું હોય ટ્રાઇવેલન્ટ પરમાણુ તો કયો ઓપ્શન મેચ થાય હોલ્સ એ કેવા મેજોરિટી વાહક તરીકે અને ટ્રાઇવેલન્ટ પરમાણુઓનો ડોપન્ટ હોય તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન બી હવે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 26 સરળાવર્ત ગતિ મિત્ર ચેપ્ટર નંબર 14 ધોરણ 11 એક કણને સંપૂર્ણ અથવા પૂર્ણ કંપન દરમિયાન સરેરાશ વેગ કેટલો થશે તો આપણે સરળાવર્ત ગતિ માટે ગ્રાફ બનાવીએ તો કેવો હોય કે 0 થી સ્ટાર્ટ કરશે એક વખત અહીં જશે મેક્સિમમ પછી પાછો એકવાર અહીં આવશે ત્યાંથી પછી અહીં પૂરું એટલે સંપૂર્ણ દોલન પૂરું કરશે ત્યારે તેની અંતિમ અંતિમ સ્થિતિ શું હશે કે જ્યાંથી એ સ્ટાર્ટ કર્યું ત્યાંથી પાછો આવી ગયો સરેરાશ વેગનું સૂત્ર શું છે સરેરાશ વેગ એના બરાબર સ્થાનાંતરના છેદમાં સમય થશે મિત્રો સ્થાનાંતર કેટલું થયું અહીંથી ચાલુ કર્યું અહીંયા જ પાછું આવી જાય તો સ્થાનાંતર કેટલું થયું 0 થશે સમય કેટલો લીધો સમય t લેશે એક આવર્તકાળ સમય લેશે તો સરેરાશ વેગ કેટલો થશે 0 ભાગ્યા t એટલે શું મળશે 0 તો આપણો સરેરાશ વેગ કેટલો થશે 0 તો આપણો આન્સર શું થશે d હવે જો એક ક્વેશ્ચન નંબર 27 કે ઉષ્મા વાહકતાનો એકમ કયો છે મિત્રો ઉષ્મા વાહકતા એટલે કે અને કેમાં આવે ચેપ્ટર નંબર 11 ધોરણ 11 માં આવશે આપણી પાસે ઉષ્મા વાહકનું સૂત્ર શું છે dh/dt એના બરાબર k ઇન્ટુ એરિયા ઇન્ટુ ડેલ્ટા t એટલે કે ટાઈમ નો ટેમ્પરેચર નો ડિફરન્સ ના છેદમાં લંબાઈ થશે આનું કેટલું થશે વોટ થશે આખાનો તો વોટ ઇન્ટુ મીટર બાય મીટર સ્ક્વેર અને બાય કેલ્વિન ડેલ્ટા ટી નું તો આપણે શું મળશે કે મળશે તો આપણે કે નો એકમ જોઈએ 1 મીટર કેન્સલ થઈ ગયું તો શું મળે વોટ ઇન્ટુ મીટર ઇન્વર્સ ઇન્ટુ કેલ્વિન ઇન્વર્સ એના બરાબર શું મળે કે મળશે અથવા તો ઉષ્મા વાહકતા તો આપણે ઓપ્શન ચેક કરી લઈએ ઓપ્શન ડી તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન ડી હવે જોઈએ ક્વેશ્ચન નંબર 28 કે 2 કેજી દ્રવ્યમાન અને 4 સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતો એક ઘન નળાકાર અક્ષની સાપેક્ષે 3 આરપીએમ ના દરથી ભ્રમણ કરે છે તો 2 પાઈ ભ્રમણ પછી તેને રોકવા માટે જરૂરી ટોર્ક કેટલું હશે મિત્ર ચેપ્ટર કયું હશે 7મો હશે રેડી
હવે આપણે શું આપ્યું છે, પેલા તો 2 પાઈ ભ્રમણ આપ્યું છે અને ઓમેગા કેટલો આપ્યો છે 3 આરપીએમ આપ્યો છે, એટલે કે 3 * 2 પાઈ પર મિનિટ એટલે 60 થશે, કેટલું મળશે પાઈ / 10 મળશે, ઓમેગા 0 એટલે કે પ્રારંભિક કોણીય વેગ. તો આપણી પાસે એક સૂત્ર છે કે ઓમેગા સ્ક્વેર એના બરાબર ઓમેગા 0 સ્ક્વેર પ્લસ 2 આલ્ફા ઇન્ટુ ડેલ્ટા થીટા થાય. રેડી, અંતિમ વેગ 0 કારણ કે શું કરવાનું છે, રોકવાનું છે. તો 0 એના બરાબર ઓમેગા 0 સ્ક્વેર કેટલું થાય, પાઈ સ્ક્વેર ના છેદમાં 100 થશે, પ્લસ 2 માઇનસ આલ્ફા રોકવાનો છે એટલે આલ્ફા કેવો હશે માઇનસ. હવે ડેલ્ટા થીટા આપણે કેટલો લેવાનો છે, 2 પાઈ ભ્રમણ પછી એટલે કે 2 પાઈ ઇન્ટુ 2 પાઈ કેટલું મળશે, 4 પાઈ સ્ક્વેર રેડિયન મળશે. તો ડેલ્ટા થીટા આપણે કેટલો લેવાનો છે, 4 પાઈ સ્ક્વેર લેવાનો છે. આ માઇનસ આ બાજુ જાય તો પ્લસ થઈ જશે, પાઈ સ્ક્વેર કેન્સલ થઈ જશે, 4 2 8 થશે અને માઇનસ બાજે એટલે આલ્ફા કેટલો મળશે આપણે, આલ્ફા એના બરાબર 1 ના છેદમાં 4 2 8 અને 100 વડે ગુણાશે એટલે 860. તો આપણે આલ્ફા કેટલો મળે છે, 1 ના છેદમાં 800. હવે આપણે શું પૂછ્યું છે કે ટોર્ક કેટલું લગાવવાનું, તો ટોર્ક તો એના બરાબર આઈ આલ્ફા થશે. આઈ એટલે પેલા શું લેવાનું છે કે એક ઘન નળાકાર, ઘન નળાકાર ને આપણે ડિસ્ક તરીકે લઈ શકીએ, ડિસ્ક માટે કેટલું થાય, એમ આર સ્ક્વેર બાય 2 થશે. આલ્ફા આપણી પાસે છે કેટલો છે, 1 ના છેદમાં 800 છે, 1 ના છેદમાં 800. દળ કેટલું છે, 2 કિલોગ્રામ, 2 કેન્સલ, આર કેટલો આપેલો છે, 4 સેન્ટીમીટર, ચોકે ચોકે 100 ને 10^-4 ના છેદમાં 10^2 ઇન્ટુ 8 થશે, 8 2 16, 2 × 10 ની ઉપર જશે એટલે માઇનસ, માઇનસ 6 ન્યૂટન બાય મીટર થશે. તો ટોર્ક આપણે કેટલું મળે છે, 2 ઇન્ટુ કઈ ના કરતા, ટોર્ક આપણે કેટલું મળે છે, 2 ઇન્ટુ 10^-6 ન્યૂટન ઇન્ટુ મીટર. તો આપણે ઓપ્શન ચેક કરી લઈએ, 2 ઇન્ટુ 10^-6 ન્યૂટન મીટર એટલે ઓપ્શન એ. હવે સ્ટાર્ટ કરી ક્વેશ્ચન નંબર 29 કે એક કણ વાય દિશામાં એફ એના બરાબર 20 + 10y નું બળ લાગે છે, જ્યાં એફ ન્યૂટન માં અને વાય કેમાં છે, મીટર માં, અને વાય 0 થી વાય 1 મીટર સુધી ખસેડવામાં આવે છે, તો આ બળ વટે, આ બળ વડે થતું કાર્ય કેટલું હશે. મિત્રો કાર્ય આવેલે ચેપ્ટર નંબર 6 ધોરણ 11 થશે. આપણી પાસે કાર્ય એના બરાબર લખી શકે એફ ઇન્ટુ ડીએક્સ થશે. રેડી, અને આપણે કેટલું આપેલું છે, અહીંયા ડીવાય લેવાનું થશે કારણ કે વાય દિશામાં કરે છે. એફ ઇન્ટુ ડીવાય એના બરાબર કાર્ય થશે. એફ આપણે કેટલું આપેલું છે, 20 + 10y થશે. હવે આનું આપણે સંકલન કરીએ 0 થી 1, તો કેટલું મળશે, 20y + 10y² / 2 થશે, અને લિમિટ કેટલી મૂકવાની, 0 થી 1 થશે. 0 તો 0 જ થઈ જશે પણ 1 મૂકશું એટલે 20 + y ની જગ્યાએ 1 મૂકીએ એટલે 5 × 1 એટલે કે 25 થશે. તો આપણે કાર્ય કેટલું મળે, 25 જૂલ મળે. તો આપણો સાચો આન્સર કયો થશે, ઓપ્શન સી. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 30 કે નીચેનામાંથી કયું પરિપથ રક્ષક સાધન તરીકે વપરાય. મિત્રો આ ચેપ્ટર કયા ચેપ્ટર નું થશે, સેમિકન્ડક્ટર નો, ધોરણ 12મું થશે. રક્ષક માટે કયું સાધન વપરાય મિત્રો, કે તમારા ઘરમાં જે લાઈન આવે છે તો એમાં વચ્ચે એક ફ્યુઝ લગાડવામાં આવે છે, કે ત્યાંથી વધારે પાવર આવે તો એ ફ્યુઝ એ ઓછા ગલન બિંદુ વાળા તારનો બનેલો હોય, કે જેથી વધુ પ્રવાહ પ્રસાર થાય, તો એના લીધે એનર્જી એટલે કે I² RT, જો કરંટ વધી જાય તો હીટના કારણે તેનું ગલન બિંદુ ઓછું હોય એટલે તે ઓગળી જશે,
અને તમારા ઘરના સાધનને બચાવી લેશે, કારણ કે આ વાયર જો ઓગળી જશે એટલે આગળ પ્રવાહ વહેશે નહીં. તો આપણા રક્ષક સાધન માટે કયું વપરાય? ફ્યુઝ. તો આપણો સાચો આન્સર કયો થશે? ડી. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 31 કે નીચે દર્શાવેલ પરિપ્રેક્ષ્યમાં વોલ્ટમીટર અને એમીટર. મિત્રો વોલ્ટમીટર અને એમીટર કેમાં આવે? ચેપ્ટર નંબર 4 માં. એમીટર નું અવલોકન કેટલું હશે? તો મિત્રો બે સર્કિટ આપેલી છે, સર્કિટ 1 અને સર્કિટ 2. વોલ્ટેજ કેવા હોય બંનેમાં? સમાન છે. અથવા બેટરી નો આ ઈએમએફ કેવો હોય? બંનેનો સેમ છે. અહીંયા વોલ્ટમીટર સાથે 10 ઓહમ નો અવરોધ કેમાં જોડેલો છે? શ્રેણીમાં જોડેલો છે. વોલ્ટમીટર નો અવરોધ કેટલો? ઇન્ફાઇનાઇટ હોય તો અહીંયા ઇન્ફાઇનાઇટ, ઇન્ફાઇનાઇટ પ્લસ 10 થશે એટલે એપ્રોક્સિમેટલી આપણે ઇન્ફાઇનાઇટ લઈ શકીએ. તો મેક્સિમમ પ્રવાહ અહીંથી વહી જશે બંને બંનેમાં. તો આઈ તો બંનેનો સેમ જ રહેશે, કારણ કે આમાંથી ભેગો થઈને ક્યાં આમાં આવશે બંનેમાં. તો I1 is equal to I2 થશે. તો આ બે ઓપ્શન નીકળી જાય. હવે આપણે વોલ્ટેજ જોઈએ કે મેક્સિમમ કરંટ અહીંથી જ પસાર થાય છે. તો વોલ્ટેજ અહીં કેવો રહેશે? સેમ જ રહેશે બંનેમાં, કારણ કે V is equal to IR લખી શકીએ. કરંટ સેમ છે તો રેઝિસ્ટન્સ સેમ છે, 10 ઓહમ 10 ઓહમ. તો વોલ્ટેજ કેવો હશે? સેમ. તો V1 is equal to V2 લખી શકીએ. તો આમાં તો V1 is greater than V2 છે એટલે સાચો આન્સર કયો થશે? ઓપ્શન C. હવે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 32 કે R ત્રિજ્યાના ધાતુનો એક ગોળો નિયમિત વિજભારિત છે, કેન્દ્રથી R અંતરે આ ગોળાને લીધે વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? મિત્રો ચેપ્ટર કયું થશે? એક ધોરણ 12મું થશે. હવે એક આપણે ગોળો આપેલો છે કે જેની ત્રિજ્યા કેટલી છે? કેપિટલ R અને સ્મોલ R જેટલા અંતરે આ કેન્દ્રથી વધે છે, સ્મોલ આર અંતર છે, આમ જવાનું છે એટલે કે આર ઇઝ લેસ ધેન કેપિટલ આર થશે. અને પછી બહાર જવાનું છે એટલે કે આર ઇઝ ગ્રેટર ધેન આર. હવે શું કહે છે કે અંદર તરફ હવે આમાં ચાર્જ કેવો હશે? આખો ઘેરાયેલો હશે એટલે આનું ફ્લક્સ આપણે જોઈએ કે ઈ ઇન્ટુ એ ગાઉસિયન લો એટલે કે ગાઉસિયન પૃષ્ઠ આપણે ધારી લઈએ કે આખું કેવું હશે? બંધ હશે. તો ક્યુ બાય એપ્સાઇલોન 0 થાય. ઈ કેવું થશે? 0 થશે. ફ્લક્સ કેવું માંડ્યું? 0. હવે ફ્લક્સ 0 જોતું હોય તો એરિયા તો કોઈથી 0 થાય નહીં એટલે 0 કેને કરવું પડે? વિદ્યુત ક્ષેત્રને 0 કરવું પડે એટલે અંદર તરફ કેવું હશે? 0 હશે. તો આપણે ગ્રાફ બનાવીએ તો કેવો મળશે? અહીં કેપિટલ આર થશે. તો અહીં સુધી કેવું હશે? ઈ કેવું હશે? 0 હશે. પણ આર એ કેવું હશે? મેક્સિમમ હશે. અને પછી જેમ આર વધે એમ કેવો વધશે? એમ ઈ કેમ ઘટશે? આર વધશે, ઈ ઘટશે. તો હવે આપણે ઓપ્શન ચેક કરી લઈએ કે આર લેસ ધેન આર માટે જેમ આર વધે તેમ શૂન્ય હોય. આમાં જેમ આર વધે એમ શૂન્ય હોય આવશે ને? આર લેસ ધેન આર માટે આર વધે તેમ ઘટે? ના, શૂન્ય હોય એટલે છેલ્લો ઓપ્શન નહીં આવે. આર લેસ ધેન આર અને આર ગ્રેટર ધેન આર માટે આર વધે તેમ આર વધે તેમ વિદ્યુત ક્ષેત્ર વધે તો પેલો ઓપ્શન નહીં આવે. તો આમાં આર લેસ ધેન કે આર માટે આ સાચું છે કે આર વધે તેમ શૂન્ય હોય, પણ આર ગ્રેટર ધેન આર માટે જેમ આર વધે તેમ ઘટે તો કે આ આ ઘટે છે. તો આપણો સાચો આન્સર કયો થશે? બી. અને ત્રીજા ઓપ્શનમાં શું કીધું છે કે આર વધે તેમ વધે, વધે નહીં કારણ ઘટે એટલે ત્રીજો ઓપ્શન આવશે નહીં. તો આપણો સાચો આન્સર કયો થશે? ઓપ્શન બી. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 33 કે પૃથ્વીની સપાટી પરના કોઈ એક બિંદુ એ ને નમન કોણ કેટલો છે? +25. મિત્રો +25 અંશ. મિત્રો પ્લસ હોય એટલે કેમાં આવે? ઉત્તરમાં આવે, કારણ કે આપણે પૃથ્વી દોરીએ તો અહીંયા 0 લેવાનું હોય અને ઉપર આપણે કેવું હોય? નોર્થ એટલે કે ઉત્તર તરફ કેવું લેવું પડે? પોઝિટિવ. અને સાઉથમાં કેવું હોય? નેગેટિવ. તો એ માટે કેમાં છે? +25 છે એટલે એ કેમાં આવશે? ઉત્તર તરફ આવશે. અને બિંદુ બી નો નમન કોણ કેટલો છે? -25. મિત્રો -25 તો -25 કેમાં આવે? દક્ષિણમાં આવે. તો એ ઉત્તરમાં અને બી દક્ષિણમાં. તો આપણે ઓપ્શન ચેક કરી લઈએ, એ કેમાં છે? દક્ષિણમાં. એ દક્ષિણમાં નથી, એ છે ઉત્તરમાં. તો એ ઉત્તરમાં
અને બી દક્ષિણમાં તો આપણો સાચો આન્સર કયો થશે સી હવે જોઈએ ક્વેશ્ચન નંબર 34 કે એક પરમાણુની કોઈ એક કક્ષામાં ઇલેક્ટ્રોનની કુલ ગતિ ઊર્જા કેટલી છે ઇલેક્ટ્રોનની કુલ ગતિ ઊર્જા કેટલી -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ છે તેની ગતિ ઊર્જા અને સ્થિતિ ઊર્જા ક્રમશઃ કેટલી હશે મિત્રો આવા ક્વેશ્ચન કેમાં આવે બારમા ધોરણમાં જ આવે એ કયા ચેપ્ટરમાં બારમા ચેપ્ટરમાં તો આપણી પાસે ગતિ ઉર્જા એના બરાબર આમ લખી શકીએ કે ગતિ ઉર્જા એના બરાબર માઇનસ ટોટલ એનર્જી એટલે કે કુલ ઉર્જા થશે કુલ ઉર્જા આપણે આપી છે કેટલી છે -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ માઇનસ માઇનસ કેવું થશે +3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ થશે તો આપણે ગતિ ઉર્જા કેટલી મળે છે 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ તો માઇનસ વાળા તો કેન્સલ હવે જોઈએ છે આપણે સ્થિતિ ઉર્જા તો સ્થિતિ ઉર્જા એના બરાબર આપણે લખી શકીએ કે 2 કુલ ઉર્જા એટલે કુલ ઉર્જાની બે ગણી તો 2 × -3.4 એટલે કે -6.8 ઇલેક્ટ્રોન વોલ્ટ એના બરાબર પોટેન્શિયલ એનર્જી એટલે કે સ્થિતિ ઉર્જા થશે તો -6.8 ઇલેક્ટ્રોન વોલ્ટ તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન સી હવે જોઈએ ક્વેશ્ચન નંબર 35 પૂર્ણ આંતરિક પરાવર્તન મિત્રો ચેપ્ટર નંબર 9 ધોરણ 12 માં જ આવે કે જ્યારે આપાત કોણ સંપર્કમાં રહેલા માધ્યમની જોડ માટે ક્રાંતિક કોણ જેટલો હોય એટલે કે કોઈ આ સપાટી છે તેમાં કોઈ કિરણ નીકળે છે અને તે આ રીતે ગતિ કરે છે તો ત્યારે વક્રીભવન કોણ કેટલો થશે મિત્રો વક્રીભવન કોણ હોય તે લંબ સપાટીને લંબ સાથે આપાત કિરણ જેટલું હોય તો આમાં કેટલું થશે 90 ડિગ્રી થશે તો વક્રીભૂત કોણ કેટલો હશે 90 તો આપણો સાચો આન્સર કયો થશે ડી હવે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 36 કે બે સમાંતર અનંત રેખીય વિદ્યુત ભારો કે જે રેખીય વીજભાર ઘનતા +λ/મીટર અને -λ/મીટર ધરાવે છે તેઓને મુક્ત અવકાશમાં એકબીજાથી 2r અંતરે મુકેલ છે તો બે રેખીય વિદ્યુત ભારોની મધ્યમાં વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે હવે બે અનંત રેખાના બે અનંત રેખીય વીજભાર ઘનતા ધરાવતા શું છે વીજભાર ઘનતા ધરાવતા અનંત રેખીય વિદ્યુત ભાર છે કે એકનો ચાર્જ કેવો હશે +λ ઘનતા કેટલી હશે અને બીજાની -λ હશે હવે ને કીધું છે કે મધ્ય બિંદુ ઉપર કેટલું વિદ્યુત ક્ષેત્ર હશે તો પ્લસ ના લીધે પ્લસ થી દૂર તરફ એક વિદ્યુત ક્ષેત્ર હશે કે જેને આપણે નામ આપી દઈએ કે E1 અને માઇનસ ચાર્જ ના લીધે માઇનસ તરફ એટલે કે આ તરફ હશે ઈ ચાર્જ ને આપણે ઈ વિદ્યુત ક્ષેત્ર ને આપણે શું નામ આપીએ E2 તો અહીંયા એક આ E1 + E2 થશે E1 + E2 થશે તો ઈ નેટ આપણે કેટલું મળે છે E1 + E2 થશે બંને સદિશ જ થશે હવે ઈ નું આપણી પાસે ફોર્મ્યુલા શું છે કે ઈ એના બરાબર 2kλ/r થશે કે એટલે શું લખી શકાય 2 × λ/4πε0r થશે 2 × 4 એટલે λ/2πε0r થશે આ મળશે આપણે E1 તો એક માટે +1 અને બીજા માટે પ્લસ એકનો એક પ્લસ અને બીજાનો એક બંને 2e થશે તો 2 કેટલું આપેલું છે λ/2πε0r થશે 2 કેન્સલ તો આપણે E નેટ એટલે કે મધ્ય કેન્દ્ર ઉપર ફાઇનલ વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે છે λ/πε0r મળે છે તો આપણે ઓપ્શન ચેક કરી લઈએ કે λ/πε0r ન્યૂટન પર
કુલમ. તો આપણો સાચો આન્સર કયો થશે? સી. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 37 કે ક્રમિક Q1 અને માઇનસ પ્લસ Q અને માઇનસ Q વીજભાર ધરાવતા બે બિંદુવત વિદ્યુતભારો A અને B ને એકબીજાથી નિયત અંતરે અલગ કરેલ અલગ રાખેલા છે કે જેથી તેમના વચ્ચે લાગતું બળ કેટલું હોય? F હશે. હવે જો F નો 25% વિદ્યુતભાર B પર સ્થાનાંતરિત કરવામાં આવે છે તો આ વિદ્યુતભારો વચ્ચે લાગતું બળ કેટલું હશે? મિત્રો, બળના ક્વેશ્ચન આવે એ વિદ્યુત ભાર હોય તો કેના લીધે, કયા ચેપ્ટર માંથી આવે? ચેપ્ટર પેલું ધોરણ 12મો થશે. હવે આપણી પાસે બળ માટે કયું સૂત્ર છે? કે F એના બરાબર K Q1 Q2 R સ્ક્વેર થશે. આ આપણે માંડ્યું પ્રથમ કેસ માટે. હવે આપણે જોઈએ બીજો કેસમાં શું કીધું છે કે Q1 એના બરાબર Q છે અને Q2 એના બરાબર Q છે, પણ આના લીધે પેલું Q કેવો છે? પ્લસ Q, બીજાનો માઇનસ Q છે. હવે બીજા કેસમાં શું કીધું છે કે Q1 એના બરાબર એનો 25% એટલે કે Q માઇનસ Q/4 એટલે કેટલો એના પર ચાર્જ વધશે? 3Q/4 રહેશે. અને Q2 એના બરાબર Q પ્લસ Q/4 થશે તો એ કેટલો વધશે? 5Q/4 થશે. આ Q માઇનસ હશે. તો આ કેટલો થશે? માઇનસ 3Q/4 થશે Q2 એના બરાબર. હવે બંનેની કિંમત આપણે F ડેશ એટલે કે નવા ફોર્સ કેટલો થશે? કે K Q1 એટલે કેટલું થશે? 3Q/4 ઇન્ટુ 3Q/4, બીજાનો ચાર્જ એટલો જ છે, ના છેદમાં R સ્ક્વેર. તો આને આમ 9/16 અને KQ/R² એટલે કે શું આપણે લખી શકાય? F લખી શકાય. અને પૂછ્યું છે શું કે કેટલું બળ લાગતું હશે? તો કેટલું થશે? 9F/16. તો કયો આપણો ઓપ્શન થશે? ઓપ્શન B. હવે ક્વેશ્ચન 38. 2 મીટર ઊંચાઈના એક પૂર્ણતઃ ભરેલી ટાંકીના તળિયા પાસે 2 મીટર mm² નું આડછેદનું ક્ષેત્રફળ ધરાવતું એક નાનું કાણું છે. જી એના બરાબર 10 મીટર/સેકન્ડ² લઈને આ ખુલ્લા કાણામાંથી વહેતા પાણીના પ્રવાહનો દર લગભગ કેટલો હશે? મિત્રો, ચેપ્ટર કયું થશે? ચેપ્ટર 10, ધોરણ 11 થશે. હવે આપણી પાસે કે પાણીના પ્રવાહનો દર, એના માટેનું આપણી પાસે સૂત્ર છે કે Q એના બરાબર ક્ષેત્રફળ ગુણ્યા વેગ થશે. રેડી? આ રીતે છે, અહીંયા કાણું છે અને એનું ક્ષેત્રફળ કેટલું છે? 2×10⁻³ છે એટલે 10⁻³ અને એની કેટલી ઘાત? 2 એટલે 10⁻⁶ mm² માં થશે. રેડી? હવે કેટલું ભરેલું છે? તો હાઈટ કેટલી આપેલી છે? 2 મીટર આપેલી છે. તો આપણે V એના બરાબર √2GH લઈ શકીએ. રેડી? તો આપણે એમાં મૂકીએ કે ક્ષેત્રફળ કેટલું છે? 2×10⁻⁶ √2g અને h કેટલો છે? 2 મીટર. હવે 2×2=4 અને 4નું વર્ગમૂળ કેટલું થશે? 2 થશે એટલે 2×2=4×10⁻⁶ થશે. 10નું વર્ગમૂળ કેટલું લઈએ? આપણે 3.14 લઈ શકીએ. તો 4×3=12×10⁻⁶. આપણે એપ્રોક્સ કરીએ કારણ કે 4×3=12 એટલે 12 થી કઈક મોટું હશે કારણ કે 3.14 છે. એટલે આપણે ઓપ્શન ચેક કરી લઈએ કે 12. પેલો જ ઓપ્શન છે 12.6×10⁻⁶. તો આપણો સાચો આન્સર કયો થશે? ઓપ્શન A. હવે જોઈએ ક્વેશ્ચન 39 કે દોરેલ સર્કિટ ડાયાગ્રામ વડે રજૂ થતું સાચું બુલિયન ઓપરેશન. મિત્રો, બુલિયન ઓપરેશન એટલે કયું ચેપ્ટર થશે? ચેપ્ટર 14 થશે, ધોરણ 12મું થશે. હવે આપણે આપેલું છે તો આપણે જોઈ લઈએ કે A, B અને Y. Y આપણે શું મળશે? આઉટપુટ. અને A ને B કેવા રાખશે? ઇનપુટ રાખશું આપણે. તો A માં પહેલા શું રાખીએ કે આપણે A ને આપણે બંધ રાખીએ. બંધ રાખશું એટલે 1 થશે. B ને પહેલા બંધ રાખીએ એટલે 1 થશે. B ને બંધ રાખશું એટલે 1. તો હવે આમાંથી પ્રવાહ વહેશે તો એ ક્યાંથી જશે?
तो अहियां तो कोई अवरोध नहीं एटले प्रवाह बधो क्यांथी वही जशे अहींथी वही जशे तो बल्ब चालू थशे नहीं तो वाई मां शुं मळशे जीरो मळशे रेडी हवे आपणे शुं करशुं तो जीरो जीरो लई लईए जीरो जीरो એટલે કે બંનેને ખુલ્લી રાખી બંનેને ખુલ્લી રાખો તો પ્રવાહ ક્યાંથી વહેશે આ રસ્તે જ વહેશે વહેવો પડશે કારણ કે અહીંયા તો સર્કિટ ખુલ્લી છે એટલે પ્રવાહ વહેશે નહીં તો બલ્બ કેવો થશે ચાલુ થશે હવે આપણે 01 નું આપણે જોઈએ 01 નું કે એક તમે ચાલુ રાખી અને એક બંધ રાખી એક ચાલુ રાખી અને એક બંધ રાખી તો એ અહીં સુધી તો પ્રવાહ આવશે પણ અહીંથી પ્રવાહ વહેશે નહીં તો આ સર્કિટ કમ્પ્લીટ નથી એટલે પ્રવાહ અહીંથી જશે नहीं तो फरजियात क्या थी जाओ पड़ से आ मार्गे जाओ पड़ से એટલે બલ્બ કેવો થાશે ચાલુ થાશે એ જ રીતે 01 લેશું તો ચાલુ થાશે તો મિત્રો આ કેનું છે ઓડ નું થાશે ઓડ નું નહીં સોરી નેન્ડ નું થાશે કારણ કે 1 1 એટલે એનું 1 થાય પણ નેન્ડ છે એટલે 1 નું 0 થઈ જશે તો આ પ્રકારનો ટૂથ ટેબલ કેનું મળે છે નેન્ડરું તો આપણો સાચો આન્સર કયો થશે ઓપ્શન સી હવે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 40 કે નીચેની પ્રવૃત્તિઓમાં કઈ પ્રક્રિયામાં ઉષ્માનું શોષણ કે ઉત્સર્જન થતું નથી તો મિત્રો એવી એક જ પ્રક્રિયા એ છે સમોષ્મી તો આપણો આન્સર શું થશે બી હવે જોઈએ ક્વેશ્ચન 41 કે 0.5 મીટર સ્ક્વેર પ્રભાવી ક્ષેત્રફળ 800 આટા ધરાવતા એક કૂતરાને 5×10⁻⁵ ટેસ્લા ચુંબકીય ક્ષેત્રને લંબ રાખવામાં આવે છે જ્યારે આ કૂતરાને સમતલને કોઈ પણ સમતલીય અક્ષને અનુલક્ષીને 0.1 સેકન્ડમાં 90 ડિગ્રીનું ભ્રમણ કરાવવામાં આવે છે તો આ કૂતરામાં પ્રેરિત થતું ઈએમએફ કેટલું હશે મિત્રો કયા ચેપ્ટરનો ક્વેશ્ચન છે ચેપ્ટર 6 નો છે હવે આપણે જોઈ લઈએ કે આપણે पहले तो फ्लक्स कितना मरसे फ्लक्स अपने लिए तो हम ले सके के 5×2−5 था से पहला कितना एंगल है तू 0 या तू 90 थी 5×2 એટલે આપણે શું લખી શકાય n a b cos cos 5×2 એટલે પહેલા 5×2 કેટલા માં થીટા કેટલો લેવાનો છે 90 લેવાનો છે તો cos 90−θ1 એટલે કે પહેલા કેટલો ખૂણો હતો 0 ડિગ્રી હતો તો n a b cos 0 લખી શકાય રેડી cos 90 એટલે 0 થશે તો આખું પદ 0 થઈ જશે તો વચ્ચે શું માઈનસ n n કેટલા છે 800×b a કેટલો છે 0.05×b કેટલો છે 5×10⁵ અને cos 0 એટલે 1 તો આપણે આ બેને ગુણાવી નાખીએ એટલે કેટલું થશે 5 થશે 8×5=40 ને 40×5=200 એટલે 200×10⁻⁵ થશે તો આપણે ડેલ્ટા ફાઈ કેટલો મળે છે −200×10⁻⁵ હવે આપણે ઈએમએફ એના બરાબર −dφ/dt લખી શકીએ −dφ કેટલો છે આપણી પાસે −200×10⁻⁵ છે રેડી સમય કેટલો છે 0.1 સેકન્ડ કેટલો છે 0.1 સેકન્ડ તો આપણે એને 10⁻¹ લખી શકીએ તો માઇનસ માઇનસ પ્લસ એટલે કે 200×10⁵ ઉપર જશે એટલે 10ની આ પ્લસ 1 થશે એટલે −5+1 એટલે −4 વધશે 0.02 વોલ્ટ તો આપણે ઈએમએફ કેટલો મળે છે 0.02 વોલ્ટ તો આપણે ઓપ્શન ચેક કરી લઈએ કયો ઓપ્શન છે ઓપ્શન ડી હવે જોઈએ ક્વેશ્ચન નંબર 42 કે વર્તુળની ત્રિજ્યા ભ્રમણનો આવર્તકાળ પ્રારંભિક સ્થિતિ અને ભ્રમણની દિશા આકૃતિમાં દર્શાવેલ છે ભ્રમણ કરતા કોણ P ની ત્રિજ્યા સદિશ નો Y પ્રક્ષેપ ખાલી જગ્યા છે મિત્રો ચેપ્ટર કયો થશે 14મું ધોરણ 11 થશે હવે આપણે શું આમાં આવર્તકાળ તમને આપેલો છે કેટલો છે 4 સેકન્ડ તો ઓમેગા એના બરાબર 2π/T લખી શકાય T આપણે કેટલો આપેલો છે 4 સેકન્ડ એટલે 2 દુ 4 π/2 મળે છે તો આપણે ઓમેગામાં ચેક કરી લે કેમાં π/2 છે તો
તો આમાં 3 પાઈ બાય 2 છે એટલે e કેન્સલ, આમાં 2 પાઈ છે એટલે e કેન્સલ, આપણી પાસે બે ઓપ્શન વધ્યા. હવે આપણે જોઈએ કે કઈ દિશા તરફ આવે છે, કઈ દિશા તરફ આવે છે, x x ઉપર આવે છે તો x તરફ ગતિ કરતા હોય તો કયો વિધેય આવે, cos વિધેય. તો આપણો સાચો આન્સર કયો થશે, ઓપ્શન d. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 43 કે જે સ્થિતિમાન 3 વોલ્ટ પ્રતિ સેકન્ડના દરથી બદલાતું હોય, વોલ્ટેજ સ્ત્રોત દ્વારા 200 માઇક્રો ફેરાડ કેપેસિટન્સ એક સમાંતર પ્લેટ કેપેસિટરને વિદ્યુત ભારિત કરવામાં આવે છે, જોડેલા તારમાંથી પસાર થતો વાહક પ્રવાહ અને કેપેસિટરની પ્લેટમાંથી પસાર થતો સ્થાનાંતર પ્રવાહ અનુક્રમે ખાલી જગ્યા હશે. આપણે શું આપેલું છે, dv / dt આપણે આપેલું કેટલું છે, 3 છે. હવે આપણે q એના બરાબર cv લખી શકીએ અને બે બાજુ ટાઈમ થી ડિવાઈડ કરીએ તો અહીંયા વેરિયેબલ શું રહેશે, વોલ્ટેજ રહેશે, તો અહીંયા ચાર્જ રહેશે. તો dv / dt કેટલો આપણે આપેલો છે, 3, અને કેપેસિટન્સ કેટલું છે, 20 × 10⁻⁶, અને dv / dt કેટલો છે, 3, એટલે 3 × 6 × 10⁵ dq / dt એટલે આપણે i લખી શકીએ, તો i કેટલો મળે છે, 60 માઇક્રો એમ્પિયર મળશે. અને જેટલો વાહક તારમાંથી વાહક પ્રવાહ હશે એટલો જ કેપેસિટરની પ્લેટમાંથી પસાર થતો સ્થાનાંતર પ્રવાહ પણ એટલો જ હશે. તો બંને કેવા હશે, સેમ, 60 માઇક્રો એમ્પિયર. સાચો આન્સર થશે ઓપ્શન બી, 60 માઇક્રો એમ્પિયર અને 60 માઇક્રો એમ્પિયર. હવે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 44 કે એક પ્રયોગમાં એ બી સી અને ડી ભૌતિક રાશિઓના માપનમાં ઉદ્ભવતી પ્રતિશત ત્રુટિ કેટલી છે, 1%, 2%, 3%, અને 4%. તો x ના માપનના મહત્તમ પ્રતિશત ત્રુટિ શોધો. મિત્રો, પ્રતિશત ત્રુટિ આવેલા ચેપ્ટર 2 ધોરણ 11 આવશે. હવે પ્રતિશત ત્રુટિ શોધવા માટે કેવું હોય કે આ તમને રિલેશન આપેલો છે, તો જે ઘાત હોય તે આગળ આવી જાય અને ત્રુટિ હોય તેના ગુણાકારમાં થાય, એટલે કે a ની કેટલી ત્રુટિ છે, 1%, પછી પ્લસ b ની કેટલી છે ઘાત, 1/2, ગુણ્યા b ની કેટલી વેલ્યુ આવે, 2%, તો 2, અને પ્લસ. હવે જે છેદમાં હોય એને પ્લસ જ લેવાની, ત્રુટિ હંમેશા પ્લસમાં જ હોય, એટલે એની કેટલી થશે, −1/3, પણ ત્રુટિ હોય કેવી હોય, હંમેશા પ્લસ લેવાની હોય. અને c કેટલા આપેલો છે, 3, એટલે × 3. હવે પ્લસ d ની કેટલી ઘાત છે, 3, ઉપર જશે તો માઇનસ, અને આગળ આવશે તો −3, પણ ત્રુટિ કેવી લેવાની હોય, પ્લસ. અને d ની વેલ્યુ કેટલી છે, d માં કેટલી ત્રુટિ આવે છે, 4. તો અહીંથી 3 કેન્સલ, 2 કેન્સલ, એટલે 2 + 1 + 1 + 4 = 12. તો 12 × 2 = 14 અને 14 × 2 = 16. તો x ની મહત્તમ પ્રતિશત ત્રુટિ કેટલી મળે, 16%. તો આપણો સાચો આન્સર કયો થશે, ઓપ્શન b. હવે જોઈએ લાસ્ટ ક્વેશ્ચન 45 કે r ત્રિજ્યા ધરાવતો એક વાહક નળાકાર અચળ પ્રવાહ ધારિત છે, ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય b અને વાહક તારના અંતર d વચ્ચે આલેખ સચોટ રીતે આકૃતિમાં દર્શાવેલ છે. મિત્રો, આ ક્વેશ્ચન NCERT ની ટેક્સ્ટબુક માં સીધું એક્ઝામ્પલ છે અને નીટ 2019 માં આવેલો, 2021 માં પણ છે અને નીટ 2022 માં પણ છે, એટલે 3 વર્ષ સુધી આ સીધો એક જ ક્વેશ્ચન અને એ NCERT નો શું છે, એક્ઝામ્પલ છે, કેમાં છે, ચેપ્ટર 4 માં છે, 12મા ધોરણ એક્ઝામ્પલ છે. 3 વર્ષથી પૂછાય છે, 2019 માં પૂછાણો, 21 માં પૂછાણો અને 22 માં પૂછાણો. અને આમાં આન્સર શું આવે કે તમે કેન્દ્રથી સપાટી સુધી વધે છે ચુંબકીય ક્ષેત્ર, અને પછી સપાટીથી તમે જેમ દૂર લઈ જશો તેમ વ્યસ્ત પ્રમાણમાં ઘટશે, એટલે બી પ્રપોર્શનલ આર થશે, અહીંયા બી ઇન્વર્સલી પ્રપોર્શનલ આર થઈ જશે. એટલે મિત્રો, આનો ગ્રાફ કેવો મળે,
આવો મળશે. તો આવો ગ્રાફ કયો છે? ઓપ્શન ડી. તો હવે આપણે નેક્સ્ટ નીટ 2018 ના સોલ્યુશનમાં મળીએ. થેન્ક યુ.